હેલો ફ્રેન્ડ્સ, એજ્યુકેશન અપડેટ ચેનલમાં હું આશીષ વાઘેલા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે બંધારણની 1 થી 13 સિરીઝ જોઈ છે ફ્રેન્ડ્સ. જે મિત્રો અતિ મહત્ત્વના પ્રશ્નો છે બંધારણને લગતા એ કાઢવાનો પ્રયત્ન કર્યો છે ફ્રેન્ડ્સ. જો મિત્રો આ પાર્ટ નંબર 14 એટલે કે 14, જે મિત્રો ખૂબ જ અગત્યના 30 પ્રશ્નો છે તેની વાત થયેલી છે. પહેલો પ્રશ્ન જોઈએ. ભારતના સંવિધાન દ્વારા સંઘની પ્રબંધક સત્તાઓ કોને આપવામાં આવી છે? તો ભારતના સંવિધાન દ્વારા સંઘની પ્રબંધક સત્તાઓ છે મિત્રો એ રાષ્ટ્રપતિને આપવામાં આવી છે. ઓપ્શન ક આપણો સાચો જવાબ બનશે. બીજો પ્રશ્ન. બંધારણમાં લખ્યું છે કે રાજ્યની મંત્રી પરિષદ પ્લેઝર ઓફ ગવર્નર દરમિયાન ઓફિસ અથવા ખાતું ધારણ કરી શકે છે. શું કીધું ફ્રેન્ડ્સ? બંધારણમાં લખ્યું છે કે રાજ્યની મંત્રી પરિષદ પ્લેઝર ઓફ ગવર્નર દરમિયાન જ ઓફિસ અથવા ખાતું ધારણ કરી શકે છે. પ્લેઝર ઓફ ગવર્નર દરમિયાન શબ્દનો ખરેખર અર્થ શું થાય છે મિત્રો? પ્લેઝર ઓફ ગવર્નર દરમિયાન એનો અર્થ શું છે મિત્રો, એવું પૂછેલું છે. તો પ્લેઝર ઓફ ગવર્નર દરમિયાન જેનો અર્થ થાય છે મિત્રો રાષ્ટ્રપતિની અનુમતિ થાય છે. કેવું થાય છે? રાષ્ટ્રપતિની અનુમતિ. ઓપ્શન એ આપણો સાચો જવાબ બનશે. ત્રીજો પ્રશ્ન. ભારત દેશના બંધારણીય વડા છે કોણ છે મિત્રો? ભારત દેશના બંધારણીય વડા છે એ રાષ્ટ્રપતિ છે. કોણ છે મિત્રો? રાષ્ટ્રપતિ. ભારત દેશના બંધારણીય વડા રાષ્ટ્રપતિ છે, એટલે કે ભારતના રાષ્ટ્રપતિ. ઓપ્શન બી આપણો સાચો જવાબ બનશે. ચોથો પ્રશ્ન જોઈએ. રાષ્ટ્રપતિ દ્વારા એપ્રિલ 2016માં કયા મહિલા ખેલાડીને રાજ્યસભામાં નિમણૂક કરવામાં આવી હતી? રાષ્ટ્રપતિ દ્વારા એપ્રિલ 2016માં કયા મહિલા ખેલાડીની રાજ્યસભામાં નિમણૂક કરવામાં આવી હતી? તો મિત્રો એ છે મેરી કોમ. કોણ છે? મેરી કોમ. પાંચમો પ્રશ્ન જોઈએ. સંસદની બેઠક ચાલુ હોય ત્યારે રાષ્ટ્રપતિએ કરેલ વટહુકમ ક્યારે અસરકારકતા ગુમાવે છે? સંસદની બેઠક ચાલુ હોય ત્યારે રાષ્ટ્રપતિએ કરેલ વટહુકમ ક્યારે અસરકારકતા ગુમાવે છે મિત્રો? તો 6 અઠવાડિયાના અંતે છે મિત્રો એ અસરકારકતા ગુમાવે છે. અને વટહુકમ મિત્રો છે એનું છે યાદ રાખજો 123 અંતર્ગત વટહુકમ જાહેર કરવામાં આવે છે. અને વીટો પાવર પણ ખબર હોય છે. વીટો પાવર મિત્રો 111 અંતર્ગત વીટો પાવરની વાત થયેલ છે. વીટો મિત્રો 3 પ્રકારના છે: નિલંબનકારી વીટો, અત્યાંતિક વીટો અને પોકેટ વીટો. નિલંબનકારી વીટો ફ્રાન્સમાંથી લેવામાં આવેલ છે. અત્યાંતિક વીટો છે એ બ્રિટનમાંથી લેવામાં આવેલ છે. અને પોકેટ વીટો છે અમેરિકામાંથી લેવામાં આવેલ છે. તે પણ મિત્રો ખબર હોવી જોઈએ. અને અહીં મિત્રો પ્રશ્ન આપેલો છે કે સંસદની બેઠક ચાલુ હોય તો રાષ્ટ્રપતિએ વટહુકમ છે જે બહાર પડેલો હોય ક્યારે અસરકારકતા ગુમાવે છે મિત્રો? તો 6 અઠવાડિયાના અંતે છે તે અસરકારકતા ગુમાવે છે. ઓપ્શન બી આપણો સાચો જવાબ બનશે, 6 અઠવાડિયાના અંતે. છઠ્ઠો પ્રશ્ન. ભારતીય રાષ્ટ્રપતિની ચૂંટણી કોણ કરે છે? ભારતીય રાષ્ટ્રપતિની ચૂંટણી કોણ કરે છે? તો જોઈએ મિત્રો વિકલ્પો પહેલાં વાંચે તો ખબર પડે આપણને. સંસદના બંને ગૃહના ચૂંટાયેલા સદસ્યો, તે સાચું છે. સંસદના બંને ગૃહો એટલે કે રાજ્યસભા અને લોકસભાના ચૂંટાયેલા સભ્યો કરે, સાચું છે. ઓપ્શન બી રાજ્ય વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો, એ પણ સાચું છે. એ પણ રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ભાગ લે છે. ઓપ્શન સી રાજ્યસભા અને વિધાન પરિષદના 10% નોમિનેટેડ સભ્યો, નિમણૂક પામેલા સભ્યો મિત્રો ક્યારેય ભાગ લેતા નથી. એટલે ઓપ્શન સી એટલે કે ઓપ્શન ક છે એ ખોટું છે. એટલે ઓપ્શન ડી આપણો સાચો બનશે. માત્ર અ અને બ એ બંને સાચા છે. એ અને બી ઓપ્શન સાચા છે, સી જ્યારે ખોટો છે. આપણો જવાબ બનશે ડી, માત્ર અ અને બ. સાતમો પ્રશ્ન. ઉપરાષ્ટ્રપતિ રાજ્યસભાના પદના અધ્યક્ષ હશે એવું મિત્રો કયા અનુચ્છેદમાં ઉલ્લેખિત છે? ઉપરાષ્ટ્રપતિ જે છે એ મિત્રો રાજ્યસભાના પદના અધ્યક્ષ હશે તેવું ઉલ્લેખિત મિત્રો અનુચ્છેદમાં છે. તો એ મિત્રો અનુચ્છેદ 64ની અંદર વાત થયેલું છે, જેની અંદર ઉપરાષ્ટ્રપતિ રાજ્યસભાના પદના છે અધ્યક્ષ હોય છે. રાજ્યસભાના અધ્યક્ષ છે ઉપરાષ્ટ્રપતિ પોતે હોય છે, એવું યાદ રાખો મિત્રો. અનુચ્છેદ નંબર 64 મુજબ વાત થયેલી છે. આઠમો પ્રશ્ન. રાષ્ટ્રપતિના પદમાં આકસ્મિક રીતે ખાલી પડે તે દરમિયાન અથવા એની ગેરહાજરીમાં ઉપરાષ્ટ્રપતિનું રાષ્ટ્રપતિના રૂપમાં કાર્ય કરવું અથવા એના કાર્ય અદા કરવાનો અધિકાર આપે છે એ કયો અનુચ્છેદ છે મિત્રો? તો એ મિત્રો અદા કરવાનો અધિકાર છે અનુચ્છેદ નંબર 65ની વાત થયેલી છે. કેમાં મિત્રો થયેલી છે? જ્યારે રાષ્ટ્રપતિ છે એની જગ્યા ખાલી પડે અથવા તો ગેરહાજર હોય ત્યારે ઉપરાષ્ટ્રપતિ છે રાષ્ટ્રપતિનું છે એ કાર્ય કરે અથવા તો એ કાર્યને છે એ અદા કરવાનો અધિકાર જે ઉપરાષ્ટ્રપતિને મળેલો છે રાષ્ટ્રપતિ તરીકે, તો એ છે અનુચ્છેદ નંબર 65ની અંદર વાત થયેલી, 65ની અંદર વાત થયેલી છે. અને મિત્રો ઉપર વાત થઈ એમ કે
કે રાજ્યસભાના અધ્યક્ષ કોણ હોય છે? ઉપરાષ્ટ્રપતિ પોતે હોય છે. એ અનુચ્છેદ 64ની અંદર વાત થયેલી છે. અને 65ની અંદર જો જગ્યા ખાલી પડે અથવા ગેરહાજર હોય ત્યારે વાત થયેલી છે અનુચ્છેદ 65ની અંદર. ઓપ્શન બી આપણો સાચો જવાબ બનશે. 9મો પ્રશ્ન, નીચેનામાંથી કયા અનુચ્છેદ હેઠળ ભારતીય સંઘના ઉપરાષ્ટ્રપતિની જોગવાઈ કરવામાં આવી છે? મિત્રો, ઉપરાષ્ટ્રપતિની શોર્ટમાં કલમ પૂછી લીધેલી છે, અનુચ્છેદ પૂછી લીધેલા છે. અનુચ્છેદ નંબર 63 મુજબ ઉપરાષ્ટ્રપતિની વાત થયેલી છે. ભારતીય સંઘના ઉપરાષ્ટ્રપતિની જોગવાઈ અનુચ્છેદ 63ની અંદર વાત થયેલી છે. ઓપ્શન સી આપણો સાચો જવાબ બનશે. 10મો પ્રશ્ન, ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં ઉપરાષ્ટ્રપતિના શપથ અંગેની વાત કરેલી છે? મિત્રો, ઉપરાષ્ટ્રપતિના શપથ અંગેની વાત થયેલી છે મિત્રો અનુચ્છેદ 69ની અંદર વાત થયેલી છે. મિત્રો, રાષ્ટ્રપતિના શપથ પૂછે ને, રાષ્ટ્રપતિના શપથ અનુચ્છેદ 60 અંતર્ગત છે. ખાસ યાદ રાખી લો ફ્રેન્ડ્સ, બે પ્રશ્નો એ બનશે આપણે યાદ રાખવાના. રાષ્ટ્રપતિના શપથ પૂછે તો અનુચ્છેદ 60, અને ઉપરાષ્ટ્રપતિના શપથ પૂછે તો 9 વધારી દેવાના, અનુચ્છેદ 69. તો રાષ્ટ્રપતિના શપથ અનુચ્છેદ 60 અને ઉપરાષ્ટ્રપતિના શપથ અનુચ્છેદ 69. ખાસ યાદ રાખવાનું છે મિત્રો. 63ની અંદર વાત થયેલી છે. 63ની અંદર ઉપરાષ્ટ્રપતિ પદની વાત થયેલી છે. રાષ્ટ્રપતિના શપથની વાત થયેલી હોય તો 60ની અંદર ઉપરાષ્ટ્રપતિના શપથની વાત થયેલી છે. 69ની અંદર વાત થયેલી છે. ખાસ યાદ રાખજો મિત્રો. અહીં આપણે ઉપરાષ્ટ્રપતિના શપથની વાત થયેલી છે. ઓપ્શન બી આપણો સાચો જવાબ બનશે 69. 11મો પ્રશ્ન, ભારતના ઉપરાષ્ટ્રપતિ પદની ઉમેદવારી નોંધાવવા મતદાર મંડળના કેટલા સદસ્યો, એટલે મતદાર મંડળના કેટલા સભ્યો દરખાસ્ત મૂકનારા અને કેટલા સભ્યો ટેકો આપનારા હોવા જોઈએ? ભારતના ઉપરાષ્ટ્રપતિની વાત થયેલી છે. પદની ઉમેદવારી નોંધાવી, ઉપરાષ્ટ્રપતિ આપણે બનવું હોય, ઉમેદવારી નોંધાવી હોય તો મિત્રો તેની અંદર જે વાત થયેલી છે એ પ્રમાણે ઉમેદવારી નોંધાવી હોય તો મંડળમાં દરખાસ્ત મૂકનારા અને કેટલા સભ્યો ટેકો આપનારા હોવા જોઈએ? તો એની અંદર મિત્રો 20 સભ્યો છે. 20 સભ્યો દરખાસ્ત મૂકનારા હોવા જોઈએ અને 20 સભ્યો ટેકો આપનારા હોવા જોઈએ. ખાસ યાદ રાખવાનું છે 2020 ઉપરાષ્ટ્રપતિ આવે એટલે 2020 આપણે યાદ રહેવું જોઈએ, ભૂલાવવું જોઈએ નહીં. 20 સભ્યો છે દરખાસ્ત મૂકનારા અને 20 સભ્યો ટેકો આપનારા હોવા જોઈએ. ઓપ્શન એ આપણો સાચો જવાબ બનશે. 12મો પ્રશ્ન, ભારતના ઉપરાષ્ટ્રપતિને કોણ તેના હોદ્દા પરથી હટાવી શકે છે? ભારતના ઉપરાષ્ટ્રપતિને કોણ તેના હોદ્દા પરથી હટાવી શકે છે મિત્રો? તો લોકસભાની સહમતિથી રાજ્યસભા. કોણ મિત્રો? લોકસભાની સહમતિથી રાજ્યસભા છે હટાવી શકે છે. પરંતુ મિત્રો ઉપરાષ્ટ્રપતિને હટાવવા માટેનો પ્રસ્તાવ સૌપ્રથમ ક્યાં પસાર થાય છે? તો એ અને મિત્રો આ પ્રક્રિયા છે ને મહાભિયોગ પ્રક્રિયા નથી, મહાભિયોગ જેવી પ્રક્રિયા છે, એ પણ યાદ રાખવાનું છે. મહાભિયોગ તો મિત્રો અનુચ્છેદ 61 મુજબ છે, રાષ્ટ્રપતિ વિરુદ્ધ જ થઈ શકે છે, પણ મહાભિયોગ જેવી પ્રક્રિયા છે મિત્રો. તો આ પ્રક્રિયા છે મિત્રો ક્યાંથી શરૂ થાય છે? રાજ્યસભાથી શરૂ થાય છે અને લોકસભાની સહમતિથી મિત્રો છે રાજ્યસભા છે ઉપરાષ્ટ્રપતિને છે હોદ્દા પરથી હટાવી શકે છે. તો ખાસ યાદ રાખવાનું છે. ઓપ્શન સી આપણો સાચો જવાબ બનશે. 13મો પ્રશ્નની વાત કરીએ, કેટલી ધનરાશિ ઉપરાષ્ટ્રપતિ પદ માટે જમીન રકમના રૂપમાં નક્કી કરેલ છે? તો મિત્રો કેટલી ધનરાશિ ઉપરાષ્ટ્રપતિ પદ માટે જામીન રકમના રૂપમાં નક્કી થયેલી છે? તો મિત્રો 15,000 છે, આરબીઆઈમાં જમા કરવાના હોય છે. કેટલા હજાર? 15,000 મિત્રો. ઓપ્શન એ પણ સાચો જવાબ બનશે. 14મો પ્રશ્ન, કોને પોતાના પદ માટે વેતન આપવામાં આવતું નથી? કોને પોતાના પદ માટે વેતન આપવામાં આવતું નથી? તો ઉપરાષ્ટ્રપતિ છે મિત્રો એના પોતાના પદ માટે વેતન આપવામાં આવતું નથી. વેતન એની માટે આપવામાં આવે છે? રાજ્યસભાના સભ્ય તરીકે વેતન, મિત્રો રાજ્યસભાના અધ્યક્ષ તરીકે વેતન આપવામાં આવે છે, પરંતુ મિત્રો ઉપરાષ્ટ્રપતિ તરીકે વેતન આપવામાં આવતું નથી. ખાસ યાદ રાખજો મિત્રો. તો અહીં આપણો સાચો જવાબ બનશે ઉપરાષ્ટ્રપતિ. 15મો પ્રશ્ન, સતત 2 કાર્યકાળ સુધી ભારતના ઉપરાષ્ટ્રપતિ પદે કોણ રહ્યા હતા? સતત 2 કાર્યકાળ સુધી ભારતના ઉપરાષ્ટ્રપતિ પદે કોણ રહ્યા હતા? તો એ છે મિત્રો સતત 2 કાર્યકાળ સુધી ભારતના ઉપરાષ્ટ્રપતિ તરીકે રહ્યા હોય તે છે ડૉક્ટર રાધાકૃષ્ણન સર્વપલ્લી. કોણ હતા મિત્રો? ડૉક્ટર રાધાકૃષ્ણન સર્વપલ્લી છે સતત 2 કાર્યકાળ સુધી ભારતના ઉપરાષ્ટ્રપતિ પદે રહ્યા હતા. ઓપ્શન ડી આપણો સાચો બનશે. ડૉક્ટર રાધાકૃષ્ણ સર્વપલ્લી જે મિત્રો આપણે શિક્ષક દિવસ તરીકે પણ ઓળખીએ છીએ. 5 સપ્ટેમ્બર આપણે શિક્ષક દિવસ મનાવીએ છીએ એની યાદમાં. 16મો પ્રશ્ન, કાર્યકાળ દરમિયાન મૃત્યુ પામનાર ઉપરાષ્ટ્રપતિનું નામ જણાવો. જે મિત્રો કાર્યકાળ દરમિયાન મૃત્યુ પામ્યા હતા એ મિત્રો ઉપરાષ્ટ્રપતિનું નામ છે અહીં આપેલું છે ઓપ્શન સી ની અંદર કૃષ્ણકાંત. જે મિત્રો ઉપરાષ્ટ્રપતિનું જ્યારે કાર્યવાહન કરતા હતા ત્યારે જ મૃત્યુ પામ્યા હતા. કૃષ્ણકાંત.
खास याद रखजो मित्रों। 17 प्रश्न, उपराष्ट्रपतिनी चूंटणीमां कोण मतदान करी शके छे? उपराष्ट्रपतिनी चूंटणीमां कोण मतदान करी शके छे मित्रों? तो उपराष्ट्रपतिनी चूंटणीमां छे मित्रों संसदना बंने गृहोना सभ्यो छे मतदान करी शके छे। खास याद राखवानुं छे संसदना बंने गृहोना सभ्यो। ऑप्शन डी आवडो साचो जवाब बनशे। 18 प्रश्ननी वात करीए। બંધારણના કયા અનુચ્છેદ મુજબ વડાપ્રધાન રાષ્ટ્રપતિને સલાહ આપી શકે છે? બંધારણના કયા અનુચ્છેદ મુજબ વડાપ્રધાન રાષ્ટ્રપતિને સલાહ આપી શકે છે? તો અનુચ્છેદ મિત્રો 74 અંતર્ગત છે। અનુચ્છેદ 74 અંતર્ગત છે વડાપ્રધાન રાષ્ટ્રપતિને સલાહ આપી શકે છે। વડાપ્રધાન રાષ્ટ્રપતિને સલાહ આપી શકે છે અનુચ્છેદ 74 અંતર્ગત મિત્રો। પણ એમ પૂછે મિત્રો કે રાષ્ટ્રપતિ છે સુપ્રીમ કોર્ટ આગળથી મિત્રો છે સલાહ લઈ શકે છે પરંતુ માનવા બંધાયેલા નથી। ફરી વખત બોલું છું મિત્રો, રાષ્ટ્રપતિ કયા અનુચ્છેદ અંતર્ગત સુપ્રીમ કોર્ટ પાસેથી સલાહ લઈ શકે છે અને મિત્રો સુપ્રીમ કોર્ટ છે તે રાષ્ટ્રપતિને સલાહ આપે તો એ સલાહ આપે એ માનવા રાષ્ટ્રપતિ બંધાયેલા નથી। તો મિત્રો જે સલાહ લે છે રાષ્ટ્રપતિ સલાહ સુપ્રીમ કોર્ટ આગળથી લે છે કયા અનુચ્છેદ અંતર્ગત સલાહ લે છે? તો મિત્રો 143 અનુચ્છેદ અંતર્ગત, અનુચ્છેદ 143 અંતર્ગત છે એ રાષ્ટ્રપતિ સુપ્રીમ કોર્ટ પાસેથી સલાહ લઈ શકે છે। અને મિત્રો વડાપ્રધાન રાષ્ટ્રપતિને સલાહ આપી શકે છે કયા અનુચ્છેદ મુજબ વડાપ્રધાન રાષ્ટ્રપતિને સલાહ આપી શકે છે? અનુચ્છેદ 74 અંતર્ગત છે વડાપ્રધાન રાષ્ટ્રપતિને સલાહ આપી શકે છે। 19 પ્રશ્નની વાત કરીએ। દેશની કેન્દ્ર સરકારનો વડો કોણ છે? દેશની કેન્દ્ર સરકારનો વડો કોણ છે? તો મિત્રો છે વડાપ્રધાન। કોણ છે મિત્રો? દેશની કેન્દ્ર સરકારનો વડો છે વડાપ્રધાન। પણ મિત્રો બંધારણીય વડો કોણ છે? તો બંધારણીય વડો મિત્રો રાષ્ટ્રપતિ છે। પણ દેશની કેન્દ્ર સરકારનો વડો છે વડાપ્રધાન છે। ઓપ્શન સી આપણો સાચો બનશે। 20 પ્રશ્ન, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભારતના વડાપ્રધાનની તુલના કોની સાથે કરે છે? ડોક્ટર બાબા સાહેબ આંબેડકર છે ભારતના વડાપ્રધાનની તુલના છે એ અમેરિકાના રાષ્ટ્રપતિ સાથે કરે છે। ઓપ્શન સી આપણો સાચો જવાબ બનશે, અમેરિકાના રાષ્ટ્રપતિ। 21 પ્રશ્ન, વડાપ્રધાનની નિમણૂક કોના દ્વારા થાય છે? વડાપ્રધાનની નિમણૂક કોના દ્વારા થાય? સિમ્પલ પ્રશ્ન છે મિત્રો। વડાપ્રધાનની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા થાય છે। કોના દ્વારા? ઓપ્શન ડી આપણો સાચો જવાબ બનશે, રાષ્ટ્રપતિ દ્વારા થાય છે। 22 પ્રશ્ન, ભારતના બંધારણના કયા અનુચ્છેદ મુજબ રાષ્ટ્રપતિ ભારતના વડાપ્રધાનની નિમણૂક કરે છે? હમણાં આપણે વાત જોઈએ મિત્રો કે રાષ્ટ્રપતિ વડાપ્રધાનની નિમણૂક કરે છે તો કયા અનુચ્છેદ અંતર્ગત કરે છે? તો મિત્રો 75(1) અંતર્ગત, અનુચ્છેદ 75(1) અંતર્ગત છે રાષ્ટ્રપતિ ભારતના વડાપ્રધાનની નિમણૂક કરે છે 75(1) અંતર્ગત। 23 પ્રશ્નની વાત કરીએ। જે પ્રધાનમંત્રી સંસદમાં વિશ્વાસ મત જીત્યા વગર પ્રધાનમંત્રી રહ્યા હોય, કયા મિત્રો પ્રધાનમંત્રી છે? વડાપ્રધાન છે જે સંસદના વિશ્વાસનો મત જીત્યા વગર વડાપ્રધાન રહ્યા હતા, જેને મિત્રો વિશ્વાસનો મત છે એ પ્રાપ્ત કર્યો નહોતો તેમ છતાં છે એ વડાપ્રધાન રહ્યા હતા। જે પ્રધાનમંત્રી સંસદમાં વિશ્વાસનો મત જીત્યા વગર પ્રધાનમંત્રી રહ્યા હતા એ મિત્રો છે ચરણસિંહજી। કોણ છે મિત્રો? ચૌધરી ચરણસિંહજી છે મિત્રો એ રહ્યા। તો ઓપ્શન બી આપણો સાચો જવાબ બનશે। કોણ 2 વાર કાર્યકારી વડાપ્રધાન તરીકે હોદ્દો સંભાળેલો છે મિત્રો? જેણે 2 વાર કાર્યકારી વડાપ્રધાન તરીકેનો હોદ્દો સંભાળ્યો તો એ મિત્રો છે ગુલઝારીલાલ નંદા, જેને 2 વાર કાર્યકારી વડાપ્રધાન તરીકેનો હોદ્દો સંભાળેલો હતો, ગુલઝારીલાલ નંદા। ઓપ્શન સી આપણો સાચો જવાબ બનશે, 2 વાર કાર્યકારી વડાપ્રધાન બન્યા ગુલઝારીલાલ નંદા। 25 પ્રશ્ન, અત્યાર સુધી ભારતના કેટલા વડાપ્રધાનનું મૃત્યુ ચાલુ કાર્યકાળ દરમિયાન થઈ છે? તો ચાલુ કાર્યકાળ દરમિયાન વડાપ્રધાન જે છે એ મૃત્યુ પામ્યા છે એવા કેટલા વડાપ્રધાન છે ટોટલ મિત્રો? તો એ છે મિત્રો 3 વડાપ્રધાન છે ચાલુ કાર્યકાળ દરમિયાન છે મૃત્યુ પામેલા। તો ઓપ્શન સી આપણો સાચો જવાબ બનશે। એની પછી 24 પ્રશ્ન, સૌ પ્રથમ ગેર કોંગ્રેસી સરકારના વડાપ્રધાન કોણ હતા? જે કોંગ્રેસના નહોતા એટલે કે ગેર કોંગ્રેસી સરકારના વડાપ્રધાન હતા એ મિત્રો છે મોરારજી દેસાઈ। કોણ છે મિત્રો? ઓપ્શન ડી આપણો સાચો જવાબ બનશે, મોરારજી દેસાઈ સૌ પ્રથમ ગેર કોંગ્રેસી સરકારના વડાપ્રધાન હતા। 27 પ્રશ્નની વાત કરીએ। કાર્યકાળ પૂર્ણ થાય એ પહેલા વડાપ્રધાન પદેથી રાજીનામું આપનાર સૌ પ્રથમ વડાપ્રધાન, તો કાર્યકાળ પૂર્ણ થાય એ પહેલા વડાપ્રધાન પદેથી રાજીનામું આપનાર સૌ પ્રથમ વડાપ્રધાન હોય તો એ છે મોરારજી દેસાઈ। કોણ હતા? મોરારજી દેસાઈ। ઓપ્શન સી આપણો સાચો જવાબ બનશે, જેનો કાર્યકાળ પૂર્ણ નહોતો થયો એ પહેલા રાજીનામું આપી દીધું હતું, મોરારજી દેસાઈ। ઓપ્શન સી આપણો સાચો જવાબ બનશે। 28 પ્રશ્નની વાત કરીએ। સૌથી વધુ વખત રાષ્ટ્રપતિ શાસનનો ઉપયોગ કયા વડાપ્રધાનના કાર્યકાળ દરમિયાન થયો હતો? તો સૌથી વધુ વખત રાષ્ટ્રપતિ શાસનનો
ઉપયોગ એ ઇન્દિરા ગાંધી જ્યારે વડાપ્રધાન હતા એના કાર્યકાળ દરમિયાન થયો હતો. ઓપ્શન ડી આપણો સાચો જવાબ બનશે ઇન્દિરા ગાંધી. 29નો પ્રશ્ન, વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીનું મૃત્યુ ક્યાં થયું હતું? તો વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીનું મૃત્યુ છે મિત્ર તાશ્કંદમાં થયું હતું. ક્યાં થયું હતું? તાશ્કંદ. ઓપ્શન બી આપણો સાચો જવાબ છે તાશ્કંદ. 30નો પ્રશ્ન, મોરારજી દેસાઈ કયા રાજ્યના મુખ્યમંત્રી પદે હતા? મોરારજી દેસાઈ કયા રાજ્યના મુખ્યમંત્રી પદે હતા? મોરારજી દેસાઈ મિત્રો છે એ મુંબઈ રાજ્યના મુખ્યમંત્રી પદે હતા. કયા રાજ્યના મિત્રો? મુંબઈ રાજ્યના મુખ્યમંત્રી પદે હતા મિત્રો. જો તમને મિત્રો 30 પ્રશ્નો ગમ્યા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારી અપડેટ તમને સમયસર મળતી રહે. થેન્ક યુ ફ્રેન્ડ્સ.